નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં? હવે આપણે ધોરણ 2 ની અંદર કલોલ વિશે ભણીએ છીએ. તો આપણે પ્રથમ પાઠ જે છે આના 2 પાઠ આપણે મૂકી દીધા સ્વાધ્યાયપોથી અંદર. તમે એ બધા પૂરી પણ નાખ્યા છે, અને જો તમે ન જોયા હોય, બરાબર છે, જોયા ન હોય 2 પાઠ આ પહેલા યુનિટના, બરાબર છે, તો એ તમે જોઈ નાખજો અને સાથે પૂરી પણ નાખજો. તો હવે આપણે આજે ધોરણ 2માં કલોલ વિષયની અંદર આપણે સ્વાધ્યાયપોથીમાં 2 પાઠ પછીનો આપણે જે પ્રશ્નો આવે છે, પ્રશ્ન નંબર 13 જે છે તે આગળની શરૂઆત કરવાની છે. તો અહીંયા આગળ આપણે જો આપણને ચિત્ર આપેલા છે, ચિત્રમાંથી જે આપણને ગમતું હોય, પ્રાણીઓના ચિત્ર આપણને આપેલા છે, પક્ષીઓના આપેલા છે, તો આ ચિત્રમાંથી તમને જેવા ગમે છે, કાર્ટૂન ગમે છે, તો એવા બધા ચિત્રો છે એ આપણને આપેલા છે. તો એવા ચિત્રમાંથી તમને જે ગમતું હોય એની આપણે વાતચીત આજે કરવાની છે, અને સાથે સાથે ભણવાનું પણ છે. તો ચાલો આજે આપણે શરૂઆત કરીએ પાર્ટ 3 વિશે. તો હવે આપણે આની અંદર જોતા જઈએ તો આપણને આપેલું છે 13 નંબરમાં 2માંથી કયું ચિત્ર ગમે, બરાબર છે, 2માંથી કયું ચિત્ર તમને ગમે છે એ તમારે લખવાનું રહેશે. તો અહીંયા આવશે ગમે એમાં ગમતા ચિત્રની સામે શું કરવાનું છે? સાચાની નિશાની કરવાની છે, બરાબર છે. તો આ રીતના નીચેને સાચાની નિશાની કરવાની રહેશે. તો અહીંયા આગળ આપણે જોઈએ તો સાચાની નિશાની થઈ ગયા પછી આપણને જો ગમતું હોય આ બિલાડીનું ચિત્ર, તો બિલાડીમાં સાચાની નિશાની કરવાની છે, અને આની અંદર ગમતું હોય, બરાબર, કૂતરી છે, બરાબર છે, એનું ચિત્ર ગમતું હોય ગોલુડિયાનું, તો એની સામે સાચાની નિશાની કરવાની રહેશે. પછી આવશે અહીંયા આગળ પોપટ અને, બરાબર, બીજું ચિત્ર છે. આ 2માંથી તમને જે ચિત્ર ગમતું હોય, ચકલી છે, બરાબર, તો આ રીતના તમને આ 2માંથી ચિત્રમાંથી જે ગમતું હોય એની સામે સાચાની નિશાની કરવાની રહેશે. પછી આવશે અહીંયા આગળ કૂતરો, બરાબર છે, કૂતરો છે, અને અહીંયા ગલુડિયું છે. તો અહીંયા આગળ તમને આવો કૂતરો ગમે, આવો કૂતરો ગમે, તો અહીંયા આગળ તમારે જે કૂતરો ગમતો હોય એની સામે સાચાની નિશાની કરવાની રહેશે. તો આ રીતના આ છે, બરાબર, જે ગમતું હોય એની સામે સાચાની નિશાની કરી. અને હવે આપણે 14મો પ્રશ્ન જોવાનો રહેશે કે ચિત્રોને આધારે મિત્ર સાથે વાતચીત કરવાની છે. એટલે કે તમારા જે ઘરે હવે મમ્મી હોય, પપ્પા હોય, બરાબર છે, ભાઈ બહેન હોય, તો એની સાથે તમારે વાતચીત કરવાની. અત્યારે કારણ કે સ્કૂલો ખુલી નથી એટલા માટે થઈને તમારે ઘરે તે આ રીતના મિત્ર સાથે વાતચીત આવે એટલે તમારે શું કરવાનું છે? મિત્રો સાથે વાતચીતને બદલે તમારે ભાઈ બહેન છે, મમ્મી પપ્પા છે, એની સાથે વાતચીત કરી લેવાની રહેશે. હવે આવશે અહીંયા આગળ આ 2 ચિત્રોમાં શું સરખું છે? એટલે કે આ 2 ચિત્રો છે એની અંદર તમને કઈ વસ્તુઓ સરખી લાગે છે? જો તો અહીંયા આગળ છે એ આને પૂંછડી હોય છે અને આને પૂંછડી હોય છે, એ સરખું લાગે છે. પછી આવશે બધા ચિત્રોને તમારે જોવાનું, બરાબર છે. આ બંનેમાં જે સરખું લાગતું હોય તમારે કહેવાનું છે આ 2 ચિત્રોમાં જુદું શું છે, એટલે કે જુદી વસ્તુઓ કઈ છે, બરાબર છે. તો આમાં જો આને રૂંછડા છે તો આને રૂંછડા નથી, બરાબર, આને અહીંયા ઉપર છે એ કલગી જેવું નથી, બરાબર, તો આ છે એ આ ડાળ ઉપર બેઠો છે, આ ડાળ ઉપર નથી બેઠો. તો આ રીતના તમને જે પણ સરખું ન લાગતું હોય કે જુદું લાગતું હોય તમારે લખવાનું રહેશે. આ પ્રશ્ન છે એની ચર્ચા તમારે તમારા મમ્મી પપ્પા અથવા તમારા ભાઈ બહેન સાથે કરવાની છે. પછી આવશે ત્રીજું, તો તમે આવા ચિત્રો જોયા છે, એટલે કે આવા ચિત્રો છે એ તમે જોયા છે ક્યાંય પણ, તો કે જેની અંદર આવા જુદું લાગતું હોય, બરાબર છે, અને બંને સરખું પણ લાગતું હોય એવા ચિત્રો તમે જોયા છે. તમારે વાત કરવાની છે કે મેં આ જગ્યાએ જોયા છે, મેં અહીંયા જોયા છે, બરાબર. તો આ રીતના વાત કરવાની રહેશે. હવે આપણે આગળનું ચિત્ર જોઈએ. આગળનો પ્રશ્ન જે છે 15મો એ આપણે જોવાનો રહેશે. તો હવે આપણે અહીંયા આગળ જોઈએ તો આપણને કાર્ટૂન આપેલા છે. શું આપેલા છે? કાર્ટૂન આપેલા છે, બરાબર છે. તો કાર્ટૂન તો તમે બધા ઘરે છો એટલે ટીવીમાં જોતા જ છો, બરાબર. તો કાર્ટૂનની અંદર આપણે જોઈએ તો અહીંયા આગળ જો અહીંયા આવું કેમ આવે છે? આવું જો આપણે કાર્ટૂન જોતા હોઈએ તો આ તમે જોયું હોય તો એ કાર્ટૂનની સામે સાચાની નિશાની કરવાની છે. જો અહીંયા આગળ આવશે છોટા ભીમ, બરાબર છે, તમે જુઓ ને એ લખવાનું છોટા ભીમ અને રાજુ, બરાબર છે. તો આ કાર્ટૂન તમે જોતા હોય તો અહીંયા સાચાની નિશાની કરવાની છે પહેલાંમાં. પછી આ લખવાનું છે એ બીજું ચિત્ર, બરાબર છે. બીજું ચિત્ર છે એ તમે જુઓ તો ડોરેમોન, બરાબર છે. ડોરેમોન તમે જુઓ છો
તો ડોરેમોન તમે જોતા હો તો બાજુનું બોક્સ આપણને આપેલું છે, બોક્સની અંદર સાચાની નિશાની કરવાની રહેશે, બરાબર. પછી આવશે ત્રીજું, તો ત્રીજા ચિત્રમાં છે પિકાસુ. એટલે કે આવું ચિત્ર તમે જોતા હો, આવું તમે કાર્ટૂન જોતા હોય તો તમારે એમાં સાચું કરવાનું રહેશે. પછી આવશે મિકી માઉસ. બરાબર છે, મિકી માઉસ તમે જોતા હો તો અહીંયા બાજુમાં સાચાની નિશાની કરવાની રહેશે. પછી જોઈએ તો અહીંયા આગળ આપણે જોઈએ તો અહીંયા આપણને આપેલું છે ટોમ એન્ડ જેરી. શું આપેલું છે? ટોમ એન્ડ જેરી, બરાબર. એ જોતા હોય તો અહીંયા સાચાની નિશાની કરવાની છે. અને પછી આવશે છેલ્લું, તો છેલ્લામાં આપણે જોઈએ તો અહીંયા આપણને ખબર છે આ મોસ્ટ ઓફલી બધા જોતા હોય છે બાળકો, બરાબર. તો અહીંયા આવશે મોટું પતલું. શું આવશે? છોટા ભીમની મોટું પતલું, બરાબર. મોટું પતલું કે જોડી જે આપણે જોઈએ ને, મોટું હોય એટલે કે જાડો હોય એક માણસ, એક કાટું અને એક પાતળો હોય છે, એ બંનેની જોડી કેવી હોય છે એ અહીંયા બતાવવામાં આવેલું છે. તો આમાં તમે જે જોતા હોય એ બોક્સમાં તમારે સાચાની નિશાની કરવાની, અને નીચે તમારે આ રીતના મોટું પતલું છે, પછી ટોમ એન્ડ જેરી છે, પિકાચુ છે, બરાબર. પછી મિકી માઉસ છે, ડોરેમોન છે અને છોટા ભીમ છે, બરાબર. તો અહીંયા આગળ તમે જે જોતા હોય એની સામે સાચાની નિશાની કરવાની બોક્સમાં, અને નીચે તમારે નામ લખી નાખવાના રહેશે. તો અહીંયા આગળ આપણે આ પેજ આખું શીખી ગયા. હવે આપણે પાછળ જે છે એ કાર્ટૂન આપણે દોરવાના છે એને બનાવવાના છે જાતે, બરાબર છે. તો આપણે શીખીશું કે કઈ રીતના કાર્ટૂન બનાવવાનું છે. તો હવે આપણે અહીંયા આગળ જોઈએ તો અહીંયા આગળ જો આપણને સૌપ્રથમ આપણે જોયું હતું ને કે એક જે ચિત્ર હોય છે એમાંથી આપણે બીજું ચિત્ર કઈ રીતના સરસ મજાનું બનાવવું એની વાત અહીંયા કરવામાં આવેલી છે. તો અહીંયા આગળ જો પહેલાં બોક્સની અંદર આપણને શું આપેલું છે, આપણે ધીમે ધીમે શીખવાનું છે, બરાબર. તો અહીંયા આગળ પહેલાં આગળ ગોળ કરવાનું છે, પછી બે માથે ગોળ કરવાના છે નાના નાના, પછી એ આવડી જાય પછી આપણે બીજાની અંદર દોરવાનું, આ રીતના ગોળ કરવાનું છે. પછી એની અંદર આંખો દોરવાની છે અને મૂછો દોરવાની છે. જે આપણને ટપકા આપેલા છે, ટપકાની ઉપર આપણે પેન્સિલથી સરસ મજાનું દોરવાનું છે, બરાબર. પછી આપણે આગળનું ચિત્ર દોરવાનું, એક દોરાઈ બીજું દોરાઈ ગયા પછી ત્રીજું દોરવાનું, ત્રીજું દોરાઈ ગયા પછી ચિત્ર છે એ આખે આખું એટલે અહીંયા આગળ ત્રીજામાં દોર્યું એ ચોથામાં દોરી નાખવાનું છે, અને જે બાકી રહેતું હોય એ કલર પણ તમારે આની ઉપરની જોઈને પૂરી નાખવાના રહેશે. પછી આપણને આપેલું છે અહીંયા આગળ એક છોકરીનું, એક બેબીનું, બરાબર છે, ચિત્ર આપણને અહીંયા આપેલું. અહીંયા આગળ આપણે ગોળ દોરવાનું, બરાબર. તો આ રીતના જુદી જુદી રીતે આપણે ધીમે ધીમે આ આપણને પોઈન્ટ આપેલા છે, ગોળ આપેલા છે, ટપકાઓ, ટપકાની ઉપર આપણે પેન્સિલ વડે આપણે પૂરવાનું રહેશે, બરાબર. પેન્સિલથી થઈ ગયા પછી આખું ચિત્ર અહીંયા બની જાય. તો બની ગયા પછી તમારે શું કરવાનું છે, અંદર રંગ પૂરવાના છે. તો આ રીતના આખું ચિત્ર બની જાય છે. પહેલાં બનાવવાનું બિલાડીનું બનાવવાનું છે, બીજું બનાવવાનું છે એ આપણે છોકરીનું બનાવવાનું છે. તમારી જેવી નાની છોકરી છે એનું ચિત્ર આપણે બનાવવું હોય તો કઈ રીતે બનાવી શકીએ. પછી આપણે પતંગિયાનું બનાવવાનું છે. તો પતંગિયામાં પહેલાં આપણે ગોળ કરવાનું છે, પછી આ રીતના આકાર આપવાનો છે, પછી એની પાંખો દોરવાની છે. આ રીતના આપણે આગળ વધવાનું રહેશે. શું કરવાનું? આ રીતના આગળ વધવાનું છે. છેલ્લે સરસ મજાનું જે છે એ પતંગીઓ દોરાઈ ગયા પછી આપણે શું કરવાનું છે, તો એની અંદર આપણે રંગો પૂરી નાખવાના રહેશે. તો આ રીતે આપણે આ બધા ચિત્રો છે એ સરસ મજાના છે એ પૂરી નાખવાના છે. આ રીતના પહેલાં આ દોરવાનું, પછી આ દોરવાનું, પછી આના. તો આ રીતના દોરાઈ ગયા પછી તમારે શું કરવાનું છે કે જે ભાગો અહીં આગળ આવી ગયા, બરાબર છે, જે ભાગો આપણને દોરવાના કીધા છે એની ઉપર આપણે પેન્સિલથી પહેલાં કરી ને આખું બની જાય પછી આપણે અહીંયા આગળ છેલ્લે ચિત્રની અંદર આખું બની ગયા પછી આપણે એની અંદર રંગો પૂરવાના છે. આ ત્રણની અંદર રંગો પછી પૂરી નાખવાના રહેશે. આની જેવું આપણે ચિત્ર બનાવવાનું છે. તો અહીંયા આગળ આપણે આ વિડીયો જે છે, બરાબર છે, આગળના 2 વિડીયો તમે જોઈ લીધા છે ને આ જે છે એ ત્રીજો વિડીયો છે એ તમે પૂરો જોઈ લેજો, બરાબર છે. તો હવે પછી આપણે શું કરશું, હવે આપણે આગળના જે પ્રશ્નો બાકી છે એ આપણે આગળના વિડીયો અંદર પૂરાવીશું. તો અહીંયા આગળ આપણે આ વિડીયો
પૂરો કરીએ છીએ. અસ્તુ. જય હિન્દ, જય ભારત. નેક્સ્ટ વિડીયોમાં આપણે બીજા પ્રશ્નો સાથે મળીશું, બરાબર છે, અને એની અંદર પણ નવું આપણે જાણીશું. એક સરસ મજાનું ગીત આપણે ગાઈશું, બરાબર. તો અહીંયા આગળ આપણે રાખીએ છીએ. અસ્તુ. જય હિન્દ, જય ભારત.